હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 13મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે તમને ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. તો પ્લે સ્ટોરમાં જઈ તમે માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ પ્લે સ્ટોરની લિંક આપેલી છે આપણી એપ્લિકેશનની, તો ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. શરૂ કરીએ આજનો વિડીયો. તાજેતરમાં ભારતના 74માં ગ્રાન્ડ માસ્ટર છે એનું ટાઇટલ કોણે મેળવ્યું છે, અથવા તો 74માં ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યા છે? તો 74માં ગ્રાન્ડ માસ્ટર બન્યા છે રાહુલ શ્રીવાસ્તવ. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ ભારતના 74માં ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યું છે? તો કે રાહુલ. કયા રાજ્યના છે એવું પણ પૂછી શકે તમને રાહુલ શ્રીવાસ્તવ. તો તેલંગાણા રાજ્યના છે, બરાબર. અને એમણે કઈ ટુર્નામેન્ટમાં ટાઇટલ જીતેલું? ફિડે કેટોલિકા ચેસ ફેસ્ટિવલ છે 2022, એનું ટાઇટલ જીતેલું. અને એનું આયોજન ક્યાં થયું હતું? એનું આયોજન થયેલું હતું ઇટલીમાં, બરાબર. આ ટુર્નામેન્ટ જીતી તેઓ ભારતના 74માં ગ્રાન્ડ માસ્ટર બની ગયા. આ ઉપરાંત 73માં કોણ હતા? 73માં હતા ભારત સુબ્રમણ્યમ, બરાબર. અને બાકી સૌથી પહેલા કોણ હતા એવું પૂછે તો સૌથી પહેલા તો જીકે ના સંદર્ભમાં યાદ રાખજો, વિશ્વનાથ આનંદ છે ભારતના સૌથી પહેલા ગ્રાન્ડ માસ્ટર હતા, બરાબર. અને એમણે તેઓ 1988 ની અંદર છે ભારતના ગ્રાન્ડ માસ્ટર બનેલા હતા. ચાલો, એના પછી છે નેક્સ્ટ ક્વેશ્ચન. હાલમાં જ ઇન્ટરનેશનલ એલ્બિનિઝમ અવેરનેસ ડે, આની ઉજવણી ક્યારે થઈ હતી? આજે જ છે 13મી જૂને. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ઇન્ટરનેશનલ એલ્બિનિઝમ અવેરનેસ ડે, આની ઉજવણી 13 જૂન 2022 ના રોજ કરવામાં આવેલી. હવે આ એલ્બિનિઝમ છે તે શું છે એ પહેલા સમજીએ. તમે આ ઇમેજની અંદર આ બાળક જોવો છો, તો આ બાળક છે, બરાબર. એની સ્કિન તમે જો અને હેર જો તો એકદમ વ્હાઈટ છે, બરાબર. તો આ ટાઈપની સ્કિન હોય, બરાબર, એકદમ પિંક ટાઈપની થઈ જાય, વ્હાઈટ અથવા તો પિંક ટાઈપની સ્કિન થઈ જાય, બરાબર. અને હેર છે એનો પણ કલર છે, બરાબર, એ વ્હાઈટ થઈ જાય, બરાબર. તો આ ટાઈપનો જે રોગ છે, બરાબર, એને કહેવાય એલ્બિનિઝમ. ઓકે. શેનાથી થયા? શરીરની અંદર છે, બરાબર, ચામડીનો કલર છે એ કયા દ્રવ્યને આભારી છે? મેલેનિન નામના દ્રવ્યને આભારી છે, બરાબર. આ મેલેનિન નામના દ્રવ્ય છે એના અભાવના કારણે છે, બરાબર, આ રોગ થાય. તો શરીરની અંદર મેલેનિન નામના દ્રવ્યનો અભાવ હોય તો આ પ્રકારનો રોગ થઈ શકે છે, બરાબર. અને 13 જૂને આ દિવસ ઉજવાય છે. 2022 માટેની થીમ શું છે? 2022ની એની થીમ છે યુનાઇટેડ ઇન મેકિંગ અવર વોઇસ હાર્ડ. યુનાઇટેડ ઇન મેકિંગ અવર વોઇસ હાર્ડ, આ એની થીમ છે. અને આ દિવસની ઉજવણી છે સૌથી પહેલી વખત 2015માં કરવામાં આવેલી હતી, બરાબર. 2015ની અંદર છે આ દિવસ સૌથી પહેલી વખત ઉજવાયેલો. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આ દિવસ ઉજવાય છે, તો આ પણ યાદ રાખશું. તાજેતરમાં વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન એની મંત્રી સ્તરીય બેઠકનું આયોજન છે કયા સ્થળેથી કરવામાં આવેલું હતું? તો વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનની મંત્રી સ્તરીય બેઠક છે એનું આયોજન છે સ્વિટ્ઝરલેન્ડના જીનેવા ખાતેથી કરવામાં આવેલું હતું. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ આ વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન છે એની મંત્રી સ્તરીય બેઠક છે એનું આયોજન સ્વિટ્ઝરલેન્ડના જીનેવા ખાતેથી કરવામાં આવેલું, બરાબર. તો આ 2022ના રોજ કેટલામી વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનની બેઠક છે? 2022ના રોજ છે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન છે એની 12મી બેઠક છે, બરાબર. બાકી WTO છે એનું પૂરું નામ પૂછી શકે તો વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન. સ્થાપના એની 1 જાન્યુઆરી 1995માં થયેલી હતી અને મુખ્ય મથક પણ એનું સ્વિટ્ઝરલેન્ડના જીનેવા ખાતે આવેલું છે. WHO નું પણ સ્વિટ્ઝરલેન્ડના જીનેવા ખાતે છે, બરાબર. તો આ બધું યાદ રાખજો. હાલમાં જ છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમણે કયા સ્થળેથી છે ઇનસ્પેસના મુખ્ય મથકનું ઉદઘાટન કરેલું? તો ઇનસ્પેસ છે એના મુખ્ય મથકનું ઉદઘાટન કરેલું છે અમદાવાદ ખાતેથી. ગુજરાતના અમદાવાદ ખાતેથી છે આ ઇનસ્પેસના મુખ્ય મથકનું ઉદઘાટન કરેલું છે. આ ઇનસ્પેસ શું છે? ઇનસ્પેસનું પૂરું નામ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાશે. તો પૂરું નામ છે ઇન્ડિયન નેશનલ સ્પેસ પ્રમોશન એન્ડ ઓથોરાઇઝેશન સેન્ટર, આ એનું પૂરું નામ છે. એનું મુખ્ય મથક ગુજરાતના અમદાવાદ ખાતેથી પ્રધાનમંત્રી એનું ઉદઘાટન કરેલું છે. ઈસરો અને NSIL સાથે મળીને કામ કરશે, બરાબર. અને ઈસરોનું પૂરું નામ ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, આ તો બધાને ખબર જ છે, સ્થાપના 1969માં થયેલી. અને NSIL નું પૂરું નામ છે ન્યૂ સ્પેસ ઇન્ડિયા લિમિટેડ, આ યાદ રાખશું. હવે આ ઇનસ્પેસ છે, બરાબર, એની સ્થાપના શા માટે કરેલી છે?
અત્યારે સ્પેસની અંદર છે બરાબર ભારતનું કોન્ટ્રીબ્યુશન છે માત્ર 2% જેટલું છે. એની અંદર વધારો કરવા માટે સ્પેસની સ્થાપના કરી છે. હાલમાં છે સ્પેસમાં ભારતનું યોગદાન $400 મિલિયન જેટલું છે અને 2040 સુધીમાં આને $1 ટ્રિલિયન સુધી પહોંચાડવાનો લક્ષ્યાંક ભારતે રાખ્યો છે. તો આ માટે સ્પેસની સ્થાપના કરી છે. તો આ પણ આપણે યાદ રાખીશું. બરાબર. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ આસિયાન દેશોના વિદેશ મંત્રીઓ એની બેઠકનું આયોજન કોના દ્વારા કરવામાં આવેલું છે? આસિયાન દેશો છે બરાબર. ભારત આસિયાનનો સભ્ય દેશ નથી, પણ ભારત છે આસિયાન દેશોના વિદેશ મંત્રીઓની બેઠકનું આયોજન કરશે. આન્સર આવશે ભારત. ભારત ભલે આસિયાનનો સભ્ય દેશ ના હોય, પણ ભારત છે એમાં આ આસિયાન દેશોની વિદેશ મંત્રીઓની બેઠકનું આયોજન થશે. તો ધ્યાન રાખજો, ક્યારેક આસિયાનના સભ્ય દેશો પૂછે ને એમાં ઓપ્શનમાં ભારત આપેલું હોય તો આસિયાનનો સભ્ય દેશ છે ભારત નથી, યાદ રાખજો. તો વિદેશ મંત્રીઓની બેઠકનું આયોજન આસિયાન દેશોની ભારતમાં થશે. બરાબર. આસિયાન દેશોની સાથે ભારતની સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ છે એના હાલમાં 10 વર્ષ પૂરા થાય છે. તો આ અવસર ઉપર છે ભારત છે આ બેઠકનું આયોજન કરશે. ભારતનું પ્રતિનિધિત્વ આમાં કરશે ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર. એ ભારતનું પ્રતિનિધિત્વ કરશે. બાકી આસિયાન દેશો વિશે પૂછી શકે તમને. એના સભ્ય દેશો કોણ કોણ છે? બ્રુનેઈ, કંબોડિયા, પછી ઇન્ડોનેશિયા, લાઓસ, મલેશિયા, મ્યાનમાર, ફિલિપાઇન્સ, સિંગાપોર, થાઈલેન્ડ અને વિયેતનામ. આ બધા આસિયાનના સભ્ય દેશો છે. અને બાકી આસિયાન છે, આસિયાનનું પૂરું નામ પણ યાદ રાખજો, એસોસિએશન ઓફ સાઉથ ઈસ્ટ એશિયન નેશન્સ. આ એનું પૂરું નામ છે. સ્થાપના 8 ઓગસ્ટ 1967 થયેલી. મુખ્ય મથક ઇન્ડોનેશિયાના જકાર્તામાં છે. બરાબર. સભ્ય દેશો ખાસ યાદ રાખજો. આમાં ભારત ક્યાંય જોવા નહીં મળે. ભારત નથી, પાકિસ્તાન નથી, ચીન નથી. બરાબર. આ બધા યાદ રાખજો. બરાબર. બાંગ્લાદેશ પણ નથી. ભારતના મુખ્ય પાડોશી દેશો છે બરાબર, એમાંથી કોઈ આનો સભ્ય નથી આસિયાનનો. બ્રુનેઈ, કંબોડિયા, ઇન્ડોનેશિયા, લાઓસ, મલેશિયા, મ્યાનમાર, ફિલિપાઇન્સ, સિંગાપોર, થાઈલેન્ડ અને વિયેતનામ. આ એના બધા સભ્ય દેશો છે. બરાબર. આસિયાન દેશો છે. હાલમાં જ છે યુએનસીટીએડી દ્વારા જાહેર કરવામાં આવેલા રેન્કિંગ પ્રમાણે છે સૌથી વધુ એફડીઆઈ છે ભારતના કયા રાજ્યમાં આવેલું? સોરી, સૌથી વધુ એફડીઆઈ કયા દેશમાં આવેલું? વિશ્વની અંદર વાત થાય છે. બરાબર. તો યુએનસીટીએડી દ્વારા એક રિપોર્ટ જાહેર કરવામાં આવેલો છે અને આ રિપોર્ટ પ્રમાણે છે બરાબર, સૌથી વધુ એફડીઆઈ વિશ્વના કયા દેશમાં આવેલો છે? વિશ્વમાં સૌથી વધુ એફડીઆઈ આવેલો છે અમેરિકાની અંદર. બરાબર. તો આન્સર આવશે અમેરિકા. ઓપ્શન એ આપણો આન્સર થશે. અમેરિકામાં સૌથી વધુ એફડીઆઈ આવેલો છે. ત્યાર પછી બીજા ક્રમે ચીન છે. ત્રીજા ક્રમે આવે છે હોંગકોંગ. ભારતનો ક્રમ કેટલામો છે? ભારતનો ક્રમ છે 7મો. સૌથી વધુ એફડીઆઈ મેળવનાર દેશો. બરાબર. આ બધા આંકડા યાદ રાખજો. બરાબર. હાલમાં યુએનસીટીએડી દ્વારા રિપોર્ટ જાહેર કરવામાં આવેલો છે. બરાબર. એમાં સૌથી વધુ એફડીઆઈ મેળવનાર દેશોમાં અમેરિકા પહેલા સ્થાને છે. બરાબર. $367 બિલિયન એફડીઆઈ મેળવેલો છે. બીજા ક્રમ ઉપર આમાં ચીન, ત્રીજા ક્રમ ઉપર હોંગકોંગ અને ભારત આમાં 7મા ક્રમ ઉપર છે. આ યુએનસીટીએડી ના રિપોર્ટ પ્રમાણે છે ભારતની અંદર એફડીઆઈ કેટલો આવેલો છે? $45 બિલિયન. $45 બિલિયન નો એફડીઆઈ છે ભારતમાં આવેલો છે. બરાબર. એક એફડીઆઈ ના આંકડા ભારતે પણ જાહેર કરેલા હતા 2021 માટે. બરાબર. 2021-22 માટે છે બરાબર, ભારતે આંકડા જાહેર કરેલા હતા. આમ નાણાકીય વર્ષ 2022 કહેવાય, પણ 2021-22 માટે ભારતે એફડીઆઈ ના જે આંકડા જાહેર કર્યા બરાબર, એમાં ભારતનો એફડીઆઈ છે સૌથી વધુ કયા રાજ્યમાંથી આવેલો છે? સોરી, કયા દેશમાંથી આવેલો છે? ભારતની અંદર સૌથી વધુ એફડીઆઈ આવેલો હોય બરાબર, ભારતમાં સૌથી વધુ એફડીઆઈ કોઈ દેશમાંથી આવેલો હોય તો એ દેશનું નામ છે સિંગાપોર. સિંગાપોરમાંથી 27% જેટલો એફડીઆઈ આવેલો છે. બરાબર. આ પણ યાદ રાખીશું આપણે. ઓકે. અને સૌથી વધુ એફડીઆઈ છે મેન્યુફેક્ચરિંગ સેક્ટરની અંદર આવેલો છે. કયા સેક્ટરની અંદર, કયા ક્ષેત્રમાં સૌથી વધુ એફડીઆઈ આવેલો? તો મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં આવેલો છે. ઓકે. બીજા ક્રમ ઉપર સૌથી વધુ એફડીઆઈ આવેલો હોય તો એ અમેરિકામાંથી આવેલો છે. ઓકે. અને બાકી વાત કરું તો સૌથી વધુ એફડીઆઈ ભારતના કયા રાજ્યમાં આવેલો એવું પૂછે બરાબર, તો એમાં કર્ણાટક આવશે. બરાબર. એ રિપોર્ટ પ્રમાણે છે ભારતના આંકડા પ્રમાણે સૌથી વધુ એફડીઆઈ કર્ણાટક રાજ્યની અંદર આવેલું. બરાબર. તો આ બધા આંકડાઓ છે આ ભારતે જાહેર કરેલા છે. બરાબર. એ ભારત પ્રમાણેના આંકડા છે. બાકી આ યુએનસીટીએડી નો આખું અલગ જ છે. બરાબર. તો આ જે યુએનસીટીએડી નો જે રિપોર્ટ છે બરાબર, એ 2021 માટે છે. બરાબર.
આ પણ ખાસ યાદ રાખશું. નેક્સ્ટ છે હવે ક્વિક ન્યૂઝ. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આપણા, તાજેતરમાં નિર્મલા સીતારામન દ્વારા કયા સ્થળેથી છે નેશનલ મ્યુઝિયમ ઓફ કસ્ટમ એન્ડ જીએસટી નું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે? તો નિર્મલા સીતારામન છે એણે આનું ઉદ્ઘાટન કરેલું નેશનલ મ્યુઝિયમ ઓફ કસ્ટમ એન્ડ જીએસટી નું. આણે કરેલું ગોવા ખાતેથી. તો આન્સર આવશે ગોવા. ગોવાના મુખ્યમંત્રી પ્રમોદ સાવંત છે, બરાબર. તો એ પણ આપણે યાદ રાખીશું. રાજ્યપાલ પણ છે સત્યપાલ મલિક. હાલમાં નોર્વે ગ્રુપ એ ઓપન ચેસ ટુર્નામેન્ટ એનું ટાઇટલ કોણે મેળવેલું? આનું ટાઇટલ મેળવેલું આર ફર્નાન્ડાએ. આન્સર આવશે આર ફર્નાન્ડા. હાલમાં જ છે ભારતના કયા રાજ્યમાં સુફી મહોત્સવનું આયોજન થયેલું? આ થયેલું જમ્મુ કાશ્મીરમાં શ્રીનગર ખાતે. હાલમાં જ મનરેગા લોકપાલ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? મનરેગામાં લોકપાલ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે હાલમાં જ, અને આ નિયુક્તિ કરવામાં આવી છે એન.જે. ઓઝાની, બરાબર. એન.જે. ઓઝાની નિયુક્તિ થઈ છે મનરેગાના લોકપાલ તરીકે. ત્યાર પછી ક્વેશ્ચન છે, હાલમાં જ ભારતની અંદર છે કયા નામથી પ્રાણીઓ માટેની સૌપ્રથમ COVID-19 વેક્સિન છે એને લોન્ચ કરવામાં આવી છે? પ્રાણીઓ માટેની સૌપ્રથમ વેક્સિન લોન્ચ કરવામાં આવી છે COVID-19 વેક્સિન, અને એનું નામ આપેલું છે એનોકોવેક્સ. એનોકોવેક્સ આ એનું પૂરું નામ છે. ત્યાર પછી સંયુક્ત રાષ્ટ્રના ટેકનોલોજી રાજદૂત તરીકે કોની નિયુક્તિ થઈ છે હાલમાં જ? તો સંયુક્ત રાષ્ટ્રની અંદર છે ટેકનોલોજી રાજદૂત તરીકે નિયુક્તિ થઈ છે અમલદીપ સિંઘ ગિલની, ભારતમાં છે. અને નિયુક્ત કોણે કર્યા છે એમને? એન્ટોનિયો ગુટેરસે, જે સંયુક્ત રાષ્ટ્રના અત્યારે રાજદૂત છે. હાલમાં જ છે વિશ્વનું સૌથી મોટું શૈક્ષણિક મેટાવર્સ અને ભારત બ્લોકચેન નેટવર્ક એનું લોન્ચિંગ ધર્મેન્દ્ર પ્રધાને કરેલું છે. આનું નામ શું છે? તો ભારતનું બ્લોકચેન નેટવર્ક અથવા તો વિશ્વનું સૌથી મોટું શૈક્ષણિક મેટાવર્સ એનું નામ આપેલું છે પોલિવર્સિટી. પોલિવર્સિટી. આ સ્પેલિંગ સાથે યાદ રાખજો, અંગ્રેજીમાં જ ઓપ્શન આપશે. ડ્રોન નીતિને મંજૂરી આપનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું છે? ડ્રોન નીતિને મંજૂરી આપનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય બન્યું છે હિમાચલ પ્રદેશ. તો આન્સર આવશે હિમાચલ પ્રદેશ. બાકી 13 જૂનનો વિડીયો અહીંયા પૂરો થાય છે. મળીએ આવતીકાલે 14મી જૂનના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.